અગર સમાચારમાં વાત કરીએ તો સાબરકાંઠાથી સમાચાર પ્રાપ્ત થયા છે તો પ્રાંતિજ વચ્ચે બે જૂથ અથડામણની ઘટના બનવા પામી છે. તો સાબરકાંઠાથી સમાચાર સામે આવી રહ્યા છે, ખોડિયાર કુવા અને માઢ વિસ્તારમાં પથ્થરમારો થયો હતો. બે જૂથ વચ્ચે પથ્થરમારો થતાં નાસભાગ મચવા પામી હતી. તો ઘાતક હથિયારો લઈને હુમલો કરતા મામલો બિચકાયો હતો. તો બીજી તરફ સ્ટ્રીટ લાઇટો બંધ કરીને હુમલો કરાયાની ચર્ચાઓ સેવાઈ રહી છે. તો હુમલો થતાં રાજુભાઈ કાંતિભાઈ રાઠોડનું મોત નિપજ્યું છે. હુમલામાં 2-3 લોકો ઇજાગ્રસ્ત થયા છે. તો બીજી તરફ પ્રાંતિજ પોલીસ સહિતનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને સમગ્ર મામલો છે તે થાળે પાડ્યો છે. તો સમાચાર સાબરકાંઠાથી પ્રાપ્ત થયા છે, પ્રાંતિજમાં બે જૂથ વચ્ચે અથડામણની ઘટના, ખોડિયાર કુવા અને માઢ વિસ્તારમાં પથ્થરમારો થયો હતો અને જેના કારણે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. તો અનેક લોકો ઇજાગ્રસ્ત થયા છે. સ્ટ્રીટ લાઇટ બંધ કરી હુમલા કરાયાની ચર્ચા કરવામાં આવી રહી છે. તો હુમલામાં 2-3 લોકોને ઇજા પહોંચી હતી. પ્રાંતિજ પોલીસ સહિતનો કાફલો છે તે ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને સમગ્ર મામલો છે તે ઠાળે પાડ્યો છે. તો બે જૂથ વચ્ચે પથ્થરમારો થતાં જ નાસભાગ મચવા પામી હતી. સમાચાર સાબરકાંઠાથી પ્રાપ્ત થયા છે, સાબરકાંઠામાં પ્રાંતિજમાં બે જૂથ વચ્ચે અથડામણની ઘટના, જેમાં ખોડિયાર કુવા અને માઢ વિસ્તારમાં પથ્થરમારો સર્જાયો હતો. તો ઘાતક હથિયારો લઈને હુમલો કરતા મામલો બિચકાયો હતો. સ્ટ્રીટ લાઇટ બંધ કરીને હુમલા કરાયાની ચર્ચાઓ કરવામાં આવી છે. હુમલા થતાં જ રાજુભાઈ કાંતિભાઈ રાઠોડનું મોત નિપજ્યું છે. તો હુમલામાં 2-3 લોકો ઇજાગ્રસ્ત થવા પામ્યા છે. પ્રાંતિજ પોલીસ સહિતનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. વધુ વિગતો સાથે સંવાદદાતા દીપકસિંહ રાઠોડ આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. જી, સાબરકાંઠા પ્રાંતિજમાં બે જૂથ વચ્ચે અથડામણની ઘટના, શું છે સમગ્ર મામલો? પ્રાંતિજમાં ગત રાતે જૂથ વચ્ચે અથડામણ થઈ હતી. જો વાત કરવામાં આવે પ્રાંતિજનું, જે ખોડિયાર કુવા અને માઢ વિસ્તાર કહેવામાં આવે છે, તે બે જૂથ વચ્ચે સામસામે પથ્થરમારો થયો હતો. બે પથ્થરમારા વચ્ચે એક વ્યક્તિ જે છે તે વ્યક્તિ પર હુમલો કરવામાં આવ્યો હતો. જે રાજુભાઈ કાંતિભાઈ રાઠોડ છે તેને સિવિલમાં લઈ જતા તેનું રસ્તામાં જ મોત નિપજ્યું હતું. કહી શકાય બીજા બે જણા હતા, એ બે જણાને પણ સ્થાનિક હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યું. કહી શકાય કઈ જે સ્ટ્રીટ લાઇટ હતી, જે સ્ટ્રીટ લાઇટોના કારણે જે હથિયાર લઈને મોડી મોડે ટોળાઓ હુમલો કરવામાં આવ્યો હતો. કહી શકાય કે પ્રાંતિજ પોલીસ સહિતની અત્યારે હાલ એલસીબી એસઓજીની ટીમ હાલ તો ઘટના સ્થળે પહોંચી છે. હાલ તો શાંતિનો માહોલ જોવાઈ રહ્યો છે. જી, તમામ જાણકારી આપવા બદલ આપનો આભાર. તો સાબરકાંઠા પ્રાંતિજમાં બે જૂથ વચ્ચે અથડામણની ઘટના, તો ખોડિયાર કુવા અને માઢ વિસ્તારમાં પથ્થરમારો સર્જાયો હતો અને જેના કારણે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો.